ઉનાળાની ગરમીમાં લૂ ના લાગે ને એટલે સૌથી વધારે જરૂર પડે લીંબુના શરબતની. પણ ઉનાળામાં લીંબુ મોંઘા થઈ જાય, વળી લીંબુનો રસ કાઢવો અને બધા મસાલા એકઠા કરવા અને શરબત બનાવવાની રોજની ઝંઝટ. તો કિચન સિરીઝમાં આજે ખૂબ જ ઉપયોગી તેવું લીંબુ, આદુ અને ફુદીનાનું સિરપ બનાવશું. આ સિરપ એક વખત બનાવી અને રાખી દો ને તો ઉનાળાના 4 મહિના સુધી સાચવી શકાય છે. અને પછી જ્યારે પણ લીંબુ શરબત કે સોડા પીવા હોય ને તો આ લીંબુ સિરપમાંથી માત્ર અડધી મિનિટમાં જ તૈયાર કરી શકાય છે. તો આ રેસીપી જોતા પહેલાં હજી સુધી જો તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો જરૂરથી કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો, જેથી ખૂબ જ ઉપયોગી રેસીપીના વિડીયોનો અપડેટ તમને તુરંત જ મળી જાય. લીંબુ સિરપ બનાવવાની શરૂઆતમાં મેં અહીં 750 ગ્રામ સાકર લીધી છે. સાકરના બદલે ખાંડ પણ વાપરી શકાય છે. તેની સાથે 350 ગ્રામ લીંબુ લઈશું. લીંબુનું સિરપ બનાવવા માટે હંમેશા કડક, તાજા અને પીળી છાલના લીંબુ હોય ને તેવા જ વાપરવાના, જેથી તેમાંથી રસ વધારે નીકળે. તેની સાથે 25 ગ્રામ ફુદીનાના તાજા પાન ડાળીથી અલગ કરી અને પાણીથી સાફ કરી ચોખ્ખા કરી લઈશું. પ્રથમ ફુદીનાના પાનને મિક્સરના ચટણીના જારમાં ઉમેરી દઈશું. હવે ફુદીનાના પાન પીસાઈ જાય અને તેનો ગ્રીન કલર પણ જળવાઈ રહે ને તે માટે 4 ટુકડા બરફના ઉમેરશું. જારનું ઢાંકણ ઢાંકી બધું પીસી લેવાનું છે. પીસાઈ ગયા પછી ઢાંકણ ખોલતા બરફ સાથે ફુદીનાના પાન એકદમ સરસ ક્રશ થઈ ગયા છે. તો હવે તેને સાઈડમાં રાખશું અને ચાસણી બનાવવાની શરૂઆત કરીએ. જેના માટે ગેસની લો ફ્લેમ પર એક કઢાઈમાં બધી સાકર ઉમેરી દઈશું. હવે સાકર ડૂબે ને એટલું જ માત્ર પાણી કઢાઈમાં ઉમેરી દઈશું. પાણી ઉમેરાઈ જાય ને એટલે હવે ગેસની ફ્લેમ ઓન કરી અને હાઈ ફ્લેમ રાખશું અને સતત આ ચાસણીને મિક્સ કરશું, જેથી બધી સાકર છે ને તે પાણીમાં ઓગળી જાય અને તળિયે ચીપકે પણ નહીં. માત્ર 2 મિનિટ સુધી સતત મિક્સ કરતા હવે બધી સાકર છે ને તે ઓગળી ગઈ છે. તો હવે આ ચાસણીને આપણે ઉકળવા માટે રાખશું. ચાસણી ઉકળવાની શરૂઆત થાય ને એટલે હવે ફુદીનાના પાનનો જે રસ કાઢ્યો હતો ને તે પણ ઉમેરી દેવાનો છે. ફુદીનાનો રસ ઉમેરાઈ જાય ને એટલે હવે તેને પણ ચાસણીમાં મિક્સ કરી અને સાથે જ ઉકાળશું, જેથી ફુદીનો ચાસણીમાં ભળી જાય અને ફુદીનાના ફ્લેવર અને ટેસ્ટ ચાસણીમાં એકદમ સરસ બેસી જાય. લગભગ વધારે 2 મિનિટ ચાસણી ઉકળતા ફુદીનાનો ગ્રીન કલર એકદમ સરસ જળવાય અને ચાસણી પણ ઘાટી થઈ ગઈ છે અને ચાસણી ગ્રીન કલરની પણ થઈ છે. તો હવે આ ઉકળતી ચાસણીને આપણે આંગળીમાં લઈ તાર ચેક કરશું. અહીં જુઓ, આંગળી અને અંગૂઠા વચ્ચે ચાસણીનો એક તાર થઈ રહ્યો છે, એટલે કે આ સિરપ માટે જોઈએ ને તેવી ઘાટી ચાસણી બની અને તૈયાર થઈ ગઈ છે. અને હજી આ ચાસણી ઠંડી થશે ને એટલે થોડી વધારે ઘાટી થશે. બસ આ સમયે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ચાસણીની કઢાઈ છે ને તે ગેસ પરથી નીચે ઉતારી લઈશું. નીચે ઉતાર્યા પછી પણ આ ચાસણીને થોડી વાર માટે હલાવી અને મિક્સ કરશું, જેથી બધું સરસ મિક્સ થઈ જાય અને ચાસણી થોડી ઠંડી થઈ જાય. લગભગ 10 મિનિટ સુધી મિક્સ કરતા ચાસણી થોડી એવી ઠંડી થઈ ગઈ છે. તો હવે તેમાં મસાલો પણ કરી લઈએ. તેના માટે અહીં પહેલાં 1 ટેબલ સ્પૂન મરીનો પાવડર ઉમેરી દઈશું. સાથે 1 ટેબલ સ્પૂન જીરુંનો પાવડર પણ ઉમેરી દેવાનો છે. અહીં આ પાવડર છે ને તે શેકેલા જીરુંનો પાવડર લીધો છે, એટલે જીરું શેકી અને પછી પાવડર બનાવી અને પછી ઉમેરવાનું છે. હવે તેની સાથે અડધી ટેબલ સ્પૂન સૂંઠ પાવડર પણ ઉમેરી દઈશું, જેથી આપણે અલગથી આદુનો રસ ઉમેરવાની જરૂર નહીં રહે. તેની સાથે 1 ટેબલ સ્પૂન મીઠું પણ ઉમેરી દેવાનું છે. બધું ઉમેરાઈ જાય ને એટલે હવે ચાસણીમાં આ બધું હલાવી અને મિક્સ કરશું. પણ હા, આ બધું ઉમેર્યા પહેલાં ધ્યાન એ રાખવાનું કે ચાસણી છે ને તે રૂમ ટેમ્પરેચર પર આવી ગઈ હોય ને તેવી થઈ જવી જોઈએ, જેથી આ બધા ઉમેરેલા મસાલાની ફ્લેવર જળવાઈ રહે. અહીં આપણે આ ચાસણી છે ને તે એક તારની બનાવી છે, પણ જેમ જેમ ચાસણી ઠંડી થતી જશે ને તેમ તેમ તે વધારે થીક થવા લાગશે. તો બસ ચાસણી સતત મિક્સ કરતાં એકદમ ઠંડી થઈ જાય ને એટલે તેમાં 350 ગ્રામ લીંબુનો રસ કાઢી અને રાખ્યો છે. તો હવે લીંબુનો આ રસ છે ને તે ખાંડની ચાસણીમાં ઉમેરી દેવાનો છે. લીંબુ સાથે બીજ પણ ચાસણીમાં પડ્યું છે, તો બીજને આપણે બહાર કાઢી લઈશું અને લીંબુના રસને સતત હલાવી અને મિક્સ કરશું. લીંબુનો રસ મિક્સ થતાં ચાસણી ઓટોમેટિક થીકમાંથી થોડી એવી પતલી થઈ જશે અને લીંબુના સિરપ માટે જોઈએ ને તેવી પરફેક્ટ કન્સિસ્ટન્સી આવી પણ જશે. આ રીતે ખાંડની ચાસણી ઘાટી બનાવી અને ત્યાર પછી લીંબુનો રસ ઉમેરી દેશો ને અને પછી એકદમ સરસ રીતે મિક્સ કરશો ને તો આ રીતે બનતું લીંબુનું સિરપ 3 થી 4 મહિના સુધી સાચવી શકાય છે. પણ હા, ખાસ ધ્યાન એ રાખવાનું કે ખાંડની ચાસણી ઠંડી થઈ જાય ને પછી લીંબુનો રસ ઉમેરવાનો, જેથી લીંબુના રસની ફ્લેવર જળવાઈ રહે અને ચાસણી કડવી પણ ના થાય. જો ચાસણી ગરમ હશે અને તેમાં તમે લીંબુનો રસ નાખી દેશો ને તો આ ચાસણી ખાટી થવાને બદલે કડવી થઈ જશે.
બધું મિક્સ થઈ જાય ને એટલે અહીં મેં ગ્રીન ફૂડ કલર લીધો છે. 1/8 ટીસ્પૂનથી પણ ઓછો ગ્રીન ફૂડ કલર આ સિરપમાં ઉમેરી દઈશું. પણ હા, લીંબુના સિરપમાં ફૂડ કલર ના ઉમેરવો હોય ને તો તે બિલકુલ ઓપ્શનલ છે. હવે ફૂડ કલરને પણ સિરપમાં મિક્સ કરશું, જેથી લાઇટ ગ્રીન કલર સાથે લીંબુ સિરપ બની અને તૈયાર થઈ ગયું છે. હવે તૈયાર થયેલા લીંબુ સિરપના મિશ્રણને એક મોટા બાઉલમાં ગળણી રાખી દઈશું અને આ બનાવેલા મિશ્રણને તેમાં ગાળી લઈશું. ધીમે ધીમે બધા સિરપને ઉમેરતા જઈ અને ચમચી વડે ચલાવતા જઈ અને સિરપને ગાળી લેવાનું છે. બધું સિરપ હવે ગળાઈ ગયું છે. એકદમ સ્મૂથ કન્સિસ્ટન્સીની લીંબુ સિરપ બની અને તૈયાર થઈ ગયું છે. તો તૈયાર થયેલા લીંબુ સિરપને કાચની બોટલમાં ભરી પણ લઈશું. આ રીતે બોટલમાં ભરી અને સિરપ રાખી દઈએ ને તો નોર્મલ રૂમ ટેમ્પરેચર પર લગભગ 1 મહિના સુધી અને ફ્રીઝમાં 3 થી 4 મહિના સુધી સાચવી શકાય છે. તો આ લીંબુ, આદુ અને ફુદીનાનું સિરપ બની અને તૈયાર થઈ ગયું છે. બસ બોટલ સિરપથી ભરાઈ જાય ને એટલે બોટલનું ઢાંકણ ઢાંકી અને તેને સાચવીને રાખી દેશું. પણ હવે આ લીંબુ સિરપનો ઉપયોગ કરી આપણે લીંબુ શરબત અને લીંબુ સોડા પણ બનાવી લઈએ. તો પ્રથમ આપણે આ સિરપમાંથી શરબત બનાવીએ. જેના માટે ગ્લાસમાં 2 ટીસ્પૂન બનાવેલું લીંબુનું સિરપ ઉમેરી દઈશું. સાથે 3 થી 4 બરફના ટુકડા ઉમેરશું અને હવે ગ્લાસ ફિલ થઈ જાય ને તેટલું ઠંડુ પાણી ઉમેરી દઈશું. પાણી ઉમેરાઈ જાય ને એટલે ચમચી વડે પાણી સિરપ સાથે મિક્સ કરી દઈશું. બસ એકદમ સરળતાથી જોયું લીંબુ શરબત બની અને તૈયાર થઈ ગયું. અહીં અડધી મિનિટ કરતાં પણ ઓછો સમય લાગ્યો અને લીંબુ શરબત તૈયાર થઈ ગયું. હવે આ જ રીતે આ સિરપમાંથી આપણે લીંબુ સોડા પણ બનાવવાની છે. તો એક ગ્લાસમાં 2 ટીસ્પૂન જેટલું લીંબુ સિરપ ઉમેરી દઈશું. લીંબુ સિરપ ઉમેરાઈ જાય ને એટલે તેમાં બરફના ટુકડા ઉમેરશું અને બરફ ઉમેરાઈ ગયા પછી હવે તેમાં સોડા ઉમેરી દઈશું. ચમચી વડે સિરપ અને સોડા મિક્સ કરી લઈશું. અહીં જુઓ, એક જ સિરપમાંથી લીંબુ શરબત પણ તૈયાર થઈ ગયું અને લીંબુ સોડા પણ તૈયાર થઈ ગઈ અને તે પણ અડધી મિનિટથી પણ ઓછા સમયમાં. તો ફ્રેન્ડ્સ, એક જ વખત બનાવી આ લીંબુ, આદુ, ફુદીનાનું સિરપ રાખી દો ને તો પછી જ્યારે પણ લીંબુ શરબત કે સોડા પીવા હોય ને ત્યારે બસ સિરપ સાથે પાણી કે સોડા મિક્સ કરો અને ઇન્સ્ટન્ટ લીંબુ શરબત કે લીંબુ સોડા બની અને તૈયાર થઈ જાય છે. તો ઉનાળા માટે આ ખૂબ જ ઉપયોગી રેસીપી તમને કેવી લાગી ને તે કોમેન્ટ બોક્સમાં લખી અને જરૂરથી કહેજો. સાથે આ ઉપયોગી રેસીપી ગમી હોય ને તો લાઈક કરી અને શેર પણ કરજો. આ સાથે તમને ઉનાળામાં ઉપયોગમાં લેવાતા કોઈ પણ શરબત કે સિરપની રેસીપી જોવી હોય ને તો કોમેન્ટ બોક્સમાં લખી અને જરૂરથી કહેજો. અને અમારી બધી આ રેસીપી સોશિયલ મીડિયા ઉપર જોવા માટે અમારા ફેસબુક પેજને લાઈક કરજો, જેથી સોશિયલ મીડિયા ઉપર તમે અમારી આ બધી રેસીપી જોઈ શકો. ફરી મળશું એક ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.